आज आप बनाशू ठंडा अने गरम बढ़ी रीते भावे एवं क्रिस्पी पात्रा जेने तमे स्टोर करीने पण राखी सको छो। आ क्रिस्पी पात्रा बनावा बहुत सरल छे अने तमे आने एक वक्त ट्राय करशो तो क्रिस्पी पात्रा घर में सौने पसंद आवशे। तो चालो क्रिस्पी पात्रा बनावानो शुरू करिए। हेलो गोर्जियस पीपल, वेलकम टू माय चैनल। आई एम पायल राठवा। जो तमने आजनी मारी क्रिस्पी पात्रानी रेसिपी सारी लागे तो वीडियो ने लाइक करो, शेर करो अने चैनल ने सब्सक्राइब नहीं करी तो प्लीज़ जल्दी जल्दी सब्सक्राइब कर लो और पासे रहेला बेल आइकन ने प्रेस कर दो जेथी आवनारा दरेक नवा वीडियो नी नोटिफिकेशन तमने मळती रहे। अड़वीना पानना पात्रा बनावा माटे मैं अहीं 250 ग्राम अड़वीना पान लीधा छे। अड़वीना पान वरसादनी सीजन में आपणने इजीली अवेलेबल होय छे। आने मैं धोईने पंखा नीचे सूकवी दीधा हता जेथी पाणी सरस रीते नितराई जाय अने त्यारबाद कोरा कपड़ाथी लूची लीधा छे जेथी पाणी बधी ज रीते सरस रीते लूछाई जाय। अने पानने मैं त्रण भागमां वहेंची दीधा छे, मोटी साइजना पत्ता, एनाथी जराक नानी साइज एटले के मीडियम साइज अने आ एकदम नानी साइजना छे। आ रीते अड़वीना पानने तमे साइजमां अलग अलग रीते गोठवी लेशो तो ज्यारे आपणे बेसन लगावीशुं ज्यारे रोल आपणे करवानो हशे त्यारे बहु ज इजीली थशे। હવે આ પત્તાને આપણે સાફ કરી લેવાના છે। એની જે આ મોટી નસો દેખાય છે એને આપણે કાઢી લેવાની છે જેથી તેને રોલ કરતી વખતે આસાની રહે। અડવીના પાનની નસો કાઢવા આ રીતે ફ્લેટ ચપ્પુ હોય તેનાથી બહુ જ ઇઝીલી રીતે નસો નીકળી જાય છે। જુઓ આ રીતે હવે આ જ રીતે જે સાઈડની નસો હોય છે જે મોટી હોય એને પણ આપણે કાઢી લેવાની છે। જોયું બહુ જ ઈઝી છે। હવે બીજું મોટી સાઈઝનું પાન લઈ લઈશું અને આ રીતે નસો ઉતારી લેવાની છે। તો મેં અહીં મોટા પાનની પણ નસો સરસ રીતે કાઢી લીધી છે। હવે આમ જ કરીને આપણે બધા જ પત્તાની નસો કાઢી લેવાની છે। તો આપણા પાન આપણે સરસ રીતે નસોથી સાફ કરી લીધા છે। તો હવે આપણે પાનનો ટેસ્ટ તો હોતો નથી પણ એને ટેસ્ટી બનાવવા માટે ચણાના લોટનું ખીરું તૈયાર કરવાનું છે। તો એના માટે એક વાસણ લઈ લઈશું, તેમાં ઉમેરીશું 3 કપ ચણાનો લોટ। ક્યારેક એવું થતું હોય છે કે ચણાના લોટનું ખીરું પાન ઉપર લગાવવા ઓછું પડતું હોય છે અથવા તો વધી પડતું હોય છે, તો ખીરાનો પરફેક્ટ માપ માટે તમે જો 250 ગ્રામ પત્તા લેતા હો તો 3 કપ બેસનનો યુઝ કરો। આ ખીરાનું એકદમ પરફેક્ટ માપ છે। હવે ચણાના લોટની સાથે એડ કરી દો 3 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ। જો તમારી પાસે ચોખાનો લોટ નથી તો થોડાક ચોખાને મિક્સરમાં પીસીને પાવડર તૈયાર કરો અને તેને ઉપયોગમાં લેવો। પછી એડ કરો લીલા મરચા, આદું અને લસણની પેસ્ટ 2 મોટી ચમચી જેટલી। હવે આમાં આપણે એડ કરીશું સૂકા મસાલા। આમાં એડ કર્યો હળદર 1/4 ચમચી જેટલું, લાલ મરચું પાવડર 1/2 ચમચીથી વધારે લેવું, ધાણા જીરું પાવડર 1 ચમચી અને મીઠું 1 ચમચી જેટલું। પછી એડ કરો 1/4 ચમચી હિંગ અને ગળ્યા ટેસ્ટ માટે 3 ચમચી ખાંડ। તમે આની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, તો 1/4 કપ જેટલો તમારે ગોળ યુઝ કરવો અને લીંબુનો રસ 3 ચમચી જેટલો લેવો। લીંબુને સ્કીપ કરીને તમે આંબલીનો પલ્પ પણ યુઝ કરી શકો છો, તો તમે 1-2 ચમચી જેટલો આંબલીનો પલ્પ એડ કરો। હવે આ બધી વસ્તુને પહેલાં આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લેવાની છે। બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય પછી જ આપણે પાણી એડ કરીશું, નહીં તો ક્યાંક એવું થાય છે કે કોઈ મસાલો એક સાઈડ રહી જાય છે તો ત્યાં ટેસ્ટ અલગ આવતો હોય છે, તો પહેલાં મિક્સ થઈ જવું જોઈએ। હવે આપણે આમાં
पानी नाखीने खीरू तैयार करीशुं। पहला आपणे एक कप पानीनो उपयोग करीशुं, तो हाफ कप पहला पानी उमेरो। पानी एक सामटू न उमेरो, नहीं तो एमां गठ्ठा पड़ी जशे। अने आने मिक्स करी लीधा पछी आपणे बीजू हाफ कप एम करीने पूरेपूरुं एक कप पानी एड करीशुं। आमां हजी पण पानीनी जरूरियात छे, तो अर्धो कप पानी फरीथी आपणे एड करीशुं अने मिक्स करो। हवे खीरू परफेक्ट छे, तो 3 कप चणाना लोट साथे 1.5 कप पानी एकदम परफेक्ट माप छे। तो जो तमे 250 ग्राम पत्ता लेतो हो तो तमारे 3 कप बेसन यूज करवो अने खीराने बनावा माटे 1.5 कप पानी यूज करवो। आ मेजरमेंट ने हमेशा याद राखो। आपणे आवू खीरू प्रिपेर करवानुं छे, बहुज पतलू नहीं करवानुं। तो मैं अहीं 1.5 कप जेटलू पाणी यूज कर्युं छे। तो हवे आपणुं खीरू तैयार थई चूक्युं छे। हवे आने आपणे अळवीना पान उपर लगावानुं छे। तो तेना माटे अळवीनुं मोटुं पान होय एमांथी एक पान लईने आ रीते ऊंधुं करवानुं। हमेशा याद रखू कि अळवीना पान नो रोल करती वखते सौथी नीचे मोटुं पान, पछी मीडियम पान अने नानुं पान, एवी रीते ज होवुं जोईए। तो आ रीते ऊंधुं करीने मूकवुं। आपणे पाननी पाछळनी बाजूमां ज खीरू लगावानुं छे। तो आ रीते आपणे खीरू लगाईने पान ऊपर तैयार करवानुं छे। खीरू बहु वधारे पण नहीं अने ओछुं पण नहीं एम लगाव, बधी जग्याए एक सरखुं लेयरमां लगावो। तो अहीं आपणे मोटा पान ऊपर खीरू लगावी दीधुं छे। आनी ऊपर आ रीते ऊंधुं पत्तुं करीने पहला पत्तानी विरुद्ध दिशामां ज આપણે પત્તું લગાવવાનું છે અને ત્યારબાદ એની ઉપર ખીરું લગાવવાનું છે। આ મીડિયમ સાઈઝનું મેં પત્તું લીધું છે। આની ઉપર સરસ રીતે ખીરું લગાવ્યા પછી નાની સાઈઝનું પત્તું આ રીતે ગોઠવી લેવાનું છે અને નાની સાઈઝના પત્તા ઉપર પણ આપણે ખીરું લગાવી દઈશું। હવે બીજું નાની સાઈઝનું પાન લઈને તેની ઉપર પણ સરસ રીતે ખીરું લગાવીને તૈયાર કરો। તો મેં અહીં એક રોલ માટે 4 પાનનો ઉપયોગ કર્યો છે। તમે 3 પાન અથવા તો 5 પાનનો પણ ઉપયોગ કરી શકો છો। હવે આને આપણે રોલ વાળવાનો છે, તો નીચેની સાઈડ આ રીતે પાન ઉઠાવી હલકા હાથે પ્રેસ કરી લેવું અને ઉપર આ રીતે ખીરું લગાવી દેવું। હવે સાઈડની કિનારી એને પણ વાળી લેવાની છે, જુઓ આ રીતે। બંને સાઈડની કિનારી વાળી લીધા પછી એની ઉપર પણ આપણે ખીરું લગાવી લઈશું। હવે ચોથી સાઈડને પણ આ રીતે વાળી લેવાનું છે અને ખીરું લગાવી દેવાનું છે। હવે આપણે રોલ કરીશું, તો જરા કડક હાથે રોલ વાળવાનો અને થોડો ટાઈટ આપણે રોલ વાળવાનો છે, જેનાથી આપણો રોલ નીકળવાના ચાન્સીસ ન રહે। રોલ વાળતી વખતે આવી રીતે કિનારીને સેટ કરતા જાઓ અને વાળતી વખતે આ રીતે જે ગ્રીન પાર્ટ દેખાય ત્યાં પણ ખીરું લગાવતા જાઓ। તો આપણે ખીરું લગાવતા જઈને રોલ આપણે વાળી લીધો છે, તો આ રોલને દબાવીને તૈયાર કરવો અને છેલ્લે જરા ખીરું લઈ આ ચોપડી દેવું। હવે આને આપણે કાણાવાળી ડીશ હોય છે ઢોકળિયામાં તેનો યુઝ કરવો, અથવા તો ઢોકળી નથી તો કોઈ પણ કાણાવાળી ડીશ લેવો અને એનો ઉપયોગમાં લેવી। હવે રોલને ધીરેથી ડીશમાં મૂકો। પાનનો જે છેલ્લો ભાગ હોય છે, જ્યાં નીકળવાના ચાન્સીસ રહેતા હોય છે, એને હંમેશા આપણે નીચે રાખવાના, જેનાથી ખૂલે નહીં। બસ આ જ રીતથી આપણે રોલ બનાવી લેવાના છે। તો મેં અહીં બધા જ રોલ બનાવી લીધા છે। મેં અહીં ટોટલ 250 ગ્રામ પાનમાંથી 4 રોલ બનાવ્યા છે અને ચારે ચાર રોલને મેં નીચેની સાઈડ ટાઈટ થાય એવી રીતે નીચેની સાઈડ મૂક્યા છે। હવે આને બાફવાના છે। તો મેં અહીં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂક્યું છે,
जे एकदम सरस रीते उकड़े पछी ज आपणे पात्रा अंदर एड करवाना छे। तो 5 मिनिट लागशे पाणी उकड़ता। ढाकणने खोलता पहेला गैसनी फ्लेमने लो करी देवी अने हाथ पर वरार न आवे ए रीते ऑपोजिट साइड ढाकणुं खोलवुं। तो आपणुं पाणी उकड़ी चूक्युं छे। હવે પાત્રને આપણે ડીશ મૂકી લઈશું અને 20 મિનિટ માટે આને ઢાંકીને રહેવા દઈશું। 20 મિનિટમાં આ એકદમ સરસ રીતે બફાઈ જશે। તો 20 મિનિટ પછી આપણે જોઈશું કે કલર આનો ખાસો એવો ચેન્જ થઈ ચૂક્યો છે। ચપ્પુ નાખીને આપણે ચેક કરી લઈશું તો જોઈ શકીએ છીએ ચપ્પુ સરસ રીતે બહાર આવે છે, મતલબ કે આપણા પાત્રા સરસ રીતે બફાઈ ગયા છે। આને મેં કાઢી લીધા છે અને ઠંડા થવા દેવાના છે, ત્યારબાદ જ એને કાપવાના છે। તો આ ઠંડા થઈ ચૂક્યા છે, હવે આને આપણે કાપી લઈશું। તો એક રોલ લઈ લો, આપણે જોઈ શકીએ છીએ રોલ સરસ રીતે બફાઈ ચૂક્યો છે। હવે આ રીતે 2-3 સેન્ટીમીટરના અંતરે કાપીને આપણે તૈયાર કરીશું રોલને। તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે પાત્રાને કાપી લીધા છે। તો હવે એક કટકો ઉઠાવીને જોઈ લઈએ। તો જોઈ શકીએ છીએ પાત્રા એકદમ સરસ રીતે બફાયા છે, અંદર કોઈ પણ કચાશ નથી રહી। હવે આને આપણે ક્રિસ્પી કરી લેવાના છે। તો એના માટે તેલ ગરમ કરવા મૂકી લઈશું। તેલ ગરમ થઈ ચૂક્યું છે, હવે આમાં ધીમેથી અને સાવધાનીથી કાપેલા પાત્રા ઉમેરી લઈશું। તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ, કેમ કે ઓલરેડી આપણા પાત્રા કૂક છે, ખાલી આપણે આને ક્રિસ્પી જ કરવાના છે, એટલે ધુમાડો નીકળે એવું તેલ રાખવું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવી, જેથી પાત્રા એડ કરતી વખતે તેલ ઠંડુ ન થઈ જાય। તો મેં અહીં 6 જેવા પાત્રાના ટુકડા એડ કરી લીધા છે। બહુ વધારે પણ એક સામટા પાત્રા એડ ન કરવા, એને આવી રીતે છૂટા છૂટા તળાવવા દેવા, જેથી એ જલ્દીથી અને ઇવનલી તળાઈ જાય। ત્યારબાદ 1-1.5 મિનિટ જેવું થાય એટલે આપણે આને પલટાવી લઈશું, ત્યાં સુધી હલકો ગોલ્ડન કલર આવી ગયો હશે। એમ કરીને પલટાવી પલટાવીને આપણે સરસ રીતે ડાર્ક ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેવાના છે। તો હવે તળવા મૂકેલા પાત્રા તળાઈ ચૂક્યા છે, જુઓ આ રીતે નો કલર આવે ત્યાં સુધી આપણે તળવાના છે અને આ સરસ ક્રિસ્પી પણ થઈ ચૂક્યા છે। એક ઘાણ તળવા માટે આપણે ઓછામાં ઓછી 4 મિનિટ જેવો સમય લાગશે। હવે આને આપણે નીકાળી લઈશું। ક્રિસ્પી પાત્રા ખાવામાં ખૂબ જ સરસ એવા લાગે છે અને જ્યારે આપણે આને ક્રિસ્પી કરીએ છીએ ત્યારે એનો બ્રાઉન પાર્ટ એક અલગ જ સ્વીટનેસ આપે છે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે। એ જ રીતે આપણે બીજો પણ ઘાણ તળી લઈશું। આ પાત્રા લાંબા સમય સુધી સરસ એવા ક્રિસ્પી પણ લાગે છે, પણ ક્રિસ્પી પાત્રાને ખાવાની એક અલગ જ મજા છે। તો આ અલગ રીતના ક્રિસ્પી પાત્રાને તમે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરીને મને જરૂરથી કહો કે રેસીપી તમને કેવી લાગી।